નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સરસ, બહુ સરસ હો. બધા જ લેક્ચર જુએ છે, ખરેખર બહુ ખુશીની વાત છે. અને સાથે સાથે બધા એસાઇનમેન્ટ પણ સેન્ડ કરે છે. બસ આવી જ રીતે લેક્ચર જોતા રહ્યો, જેથી કરીને જ્યારે ક્લાસરૂમમાં આપણો લેક્ચર હોય ત્યારે આપણે બહુ સરસ મજાનું ભણી શકીએ અને ટૂંકા ટાઈમમાં આપણી તૈયારી થઈ શકે. દરેક વિદ્યાર્થી મિત્રો જે પ્રશ્ન મોકલે એ પ્રશ્ન પોતાની બુકમાં પણ લખે, જેથી કરીને એમની પાસે પણ એ પ્રશ્ન તૈયાર રહે. બરાબર? તો આ જ રીતે તમે જોતા રહો અને હંમેશા લાઈવ લેક્ચર જોવાનો આગ્રહ રાખો અને તમે તમારા મિત્રોને પણ લિંક શેર કરો, જેથી કરી અને આપણને ખ્યાલ જ છે કે સોમ, બુધ અને શુક્રવારે 8:30 વાગે આપણે લેક્ચર જોવાનું છે. બરાબર? તો બધાને શેર કરજો. ઓછામાં ઓછા 150 જણા લાઈવ હોવા જોઈએ, 150 જણા લાઈવ હોવા જોઈએ. હજુ ઘણા બધા આળસ કરી જાય છે, તો આળસ ન કરતા આપણે હેલ્થ સેન્ટર મેનેજમેન્ટ એટલે કે જે ANM પાર્ટ 2 એટલે કે બીજા વર્ષમાં 2 સબ્જેક્ટ અગત્યના છે, એમાં મિડવાઇફરી અને હેલ્થ સેન્ટર મેનેજમેન્ટ. એટલે હેલ્થ સેન્ટર મેનેજમેન્ટ એટલે પેપર નંબર 2 એ આપણે શરૂ કર્યું છે અને આપણે ત્રીજા લેક્ચરે પહોંચ્યા છીએ. તો પહેલા લેક્ચરમાં આપણે સબ સેન્ટર વિશેની થોડી માહિતી જોઈ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે શું, તેના પર કઈ કઈ સેવાઓ આપવામાં આવે છે એ પ્રશ્નો ઓલરેડી આપણે ભણી ચૂક્યા છીએ. ત્યાર પછી એક સરસ મજાની નાની માહિતી હતી અને જેમ તમને કીધું હતું કે એ માહિતી છે એ ખાલી જગ્યા અને ખરા ખોટા માટે ખૂબ જ અગત્યની કે સામાન્ય વિસ્તારમાં 30,000ની વસ્તી એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય, જ્યારે ડુંગરાળ કે આદિવાસી વિસ્તારમાં 20,000ની વસ્તી હોય. એવી જ રીતે સામાન્ય વિસ્તારમાં એક સબ સેન્ટર 5,000ની વસ્તી હોય, જ્યારે ડુંગરાળ કે આદિવાસી વિસ્તારમાં 30,000ની વસ્તી હોય. આવું પણ આપણે યાદ રાખવાનું છે. અહીં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ભલામણ ભોર કમિટીએ કરી એવું પણ યાદ રાખવાનું છે. ક્યાં કોન્ફરન્સ થઈ હતી? તો હાલમાં આટા ખાતે થઈ હતી. ત્યાર પછી આપણે જોયું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કાર્યો, અને બધાને ખબર છે કે આપણે ખાસ યાદ રાખવાના છે. અને 13 કાર્યો આપણને મોઢે જ હોવા જોઈએ, ટીપ ઓફ ટંગ હોવા જોઈએ. અડધી રાતે ઉઠાડે તો પણ આવડવા જોઈએ. મારે તમને કહેવાય નહીં, પણ હું તમને કહું કે અમે જ્યારે 10મામાં ભણતા ત્યારે અમારા સાહેબ એમ કહેતા કે ભાઈ સ્થિતિસ્થાપકતાનો નિયમ બોલો, તો અમને એમ કહેતા કે આ તમારે નિયમ ટીપ ઓફ ટંગ રાખવાનો છે અને આ પૂછાય જ પરીક્ષામાં. તો અમે એટલો બધો યાદ રાખ્યો હતો કે હજી આજની તારીખમાં હું સ્થિતિસ્થાપકતાનો નિયમ બોલી જાઉં. બોલું? સાંભળો. સ્થિતિસ્થાપકતાની હદની મર્યાદામાં પદાર્થનું વિરૂપણ તેના પર લાગેલા બાહ્ય બળના સમપ્રમાણમાં હોય છે. બરાબર? તમે સ્થિતિસ્થાપકતાનો નિયમ વાંચી આવજો ક્યાંક વિજ્ઞાનમાં. આમાં એક પણ શબ્દમાં ક્યાંય ફેરફાર હોય તો મને કહેજો. તો આ રીતે યાદ રાખવાનું, સ્થિતિસ્થાપકતાની હદની મર્યાદામાં પદાર્થનું વિરૂપણ તેના પર લાગેલા બાહ્ય બળના સમપ્રમાણમાં હોય છે. તો તમને આટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કાર્યો યાદ ન રહીએ? ચોક્કસ રહેવા જોઈએ. બરાબર? મેડિકલ કેર, માતૃબાળ કલ્યાણ સેવાઓ, સલામત પાણી અને પાયાની સ્વચ્છતા, કુટુંબ કલ્યાણની સેવાઓ, ચેપી રોગોનો અટકાવ અને નિયંત્રણ, જીવંત આંકડાઓનું એકત્રીકરણ અને રિપોર્ટિંગ, આરોગ્ય શિક્ષણ, શાળા આરોગ્ય કાર્યક્રમ, તાલીમ અને શિક્ષણ, રેફરલ સેવાઓ અને સંશોધન કાર્ય, તમામ પ્રકારના રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો અને પાયાની લેબોરેટરી. બરાબર? તો આ 13 કાર્યો આપણને ટીપ ઓફ ટંગ હોવા જોઈએ. જ્યારે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કાર્યો સવિસ્તાર વર્ણન કરો, ત્યારે બધામાં 2 લીટી લખો તો 13 લીટી થઈ ગઈ. 1.5 પાનાનો પ્રશ્ન આપણો થઈ ગયો. તો આ રીતે આપણે પ્રશ્ન લખવાનો છે. ત્યાર પછી આપણે જોયું હતું સ્ટાફિંગ પેટર્ન. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સ્ટાફિંગ પેટર્ન આપણે જોઈ હતી અને એમાં મેં તમને કીધું હતું કે તમે આ એક વસ્તુ યાદ રાખશો તો તમને 3 પ્રશ્ન આવડી જશે. કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આરોગ્યની ટીમનું વર્ણન કરો, જણાવો, તો પણ આવે. બરાબર? કોઈ પણ આરોગ્ય કાર્યક્રમમાં ANM કોની સાથે સંકલન કરવું જોઈએ તો પણ આવે. તો આ હતી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સ્ટાફિંગ પેટર્ન. અને જેમાં તબીબી અધિકારી વર્ગ એટલે કે મેડિકલ ઓફિસર હોય, આયુષ મેડિકલ ઓફિસર હોય, બ્લોક એક્સટેન્શન એજ્યુકેટર એટલે કે BEE હોય, ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ હોય, સેનિટરી ઇન્સ્પેક્ટર હોય, ફાર્માસિસ્ટ કમ્પાઉન્ડર હોય, લેબોરેટરી ટેકનિશિયન હોય, ફિમેલ હેલ્થ સુપરવાઇઝર હોય, મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર હોય, ફિમેલ હેલ્થ વર્કર હોય, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, ડેટા એન્ટ્રી ઓપરેટર હોય, ડ્રાઈવર હોય અને વર્ગ 4ના કર્મચારીઓ આવે છે. બરાબર? તો આ હતો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સ્ટાફિંગ પેટર્ન. અને જ્યારે સબ સેન્ટરની સ્ટાફિંગ પેટર્ન કહીએ તો એમાં બે જ વ્યક્તિ છે એ આપણા હેલ્થના કર્મચારી જેને ગણાય એવા અને મલ્ટીપર્પઝ વર્કર હોય. પણ જ્યારે ટીમની વાત આવે ત્યારે અહીંયા તમારે આશા, આંગણવાડી વર્કર, તેડાગર, MSS, બરાબર? તો આ બધા આવે.
ત્યાર પછી આપણે જોઈએ હતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જુદા જુદા વિભાગો, અને આ પ્રશ્ન પણ અવારનવાર પરીક્ષામાં પૂછાયેલો છે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જુદા જુદા વિભાગો જણાવી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર રસીની જાળવણી કેવી રીતે કરશો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જુદા જુદા વિભાગો જણાવી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર રેકોર્ડ અને રિપોર્ટની જાળવણી કેવી રીતે કરશો. આ રીતે પ્રશ્ન પૂછાય, પણ એમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિભાગો તો પૂછાય જ. તો કયા કયા વિભાગો? જનરલ ઓપીડી, મમતા ક્લિનિક, લેબર રૂમ, લેબોરેટરી રૂમ, ક્લાર્ક ઓફિસ, દવાબારી અથવા તો ફાર્માસિસ્ટ રૂમ, જનરલ વોર્ડ હોય જ્યાં 6 બેડનું વ્યવસ્થા હોય, ડ્રેસિંગ રૂમ હોય, ઇન્જેક્શન રૂમ હોય, સ્ટોર રૂમ હોય, મમતા ઘર હોય અને પોસ્ટમોર્ટમ રૂમ આવેલો હોય છે. બરાબર, આટલી આપણે ચર્ચા કરી ચૂક્યા હતા. હવે આપણે આગળ જોશું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો ઓર્ગેનાઇઝેશન ચાર્ટ. બરાબર, ઓર્ગેનાઇઝેશન ચાર્ટ એટલે કેવો ચાર્ટ હોય કે ઓર્ગેનાઇઝેશન ચાર્ટ એટલે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય, કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ એસ્ટાબ્લિશ થયેલી કોઈ પણ સંસ્થા હોય તો એમાં કોણ કેની નીચે કામ કરશે. બરાબર, એનો જે ઓર્ગેનાઇઝેશન કરેલો ચાર્ટ હોય, જે ગોઠવેલો ચાર્ટ હોય એને કહેવાય ઓર્ગેનાઇઝેશન ચાર્ટ. તો એવો જ ઓર્ગેનાઇઝેશન ચાર્ટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હોય. આ પ્રશ્ન પણ એક પણ એવું પ્રશ્ન પેપર નથી કે જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો ઓર્ગેનાઇઝેશન ચાર્ટ પૂછાયેલો હોય નહીં. તો ખાસ યાદ રાખવાનું છે, એક વખત નહીં 5 વખત આવો ઓર્ગેનાઇઝેશન ચાર્ટ દોડીને પાનું ફાડી નાખવાનું છે, અને 6ઠી વખત આ પ્રશ્ન તમારે આજે લખી અને મોકલવાનો છે. અને જ્યારે તમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો ઓર્ગેનાઇઝેશન ચાર્ટ લખો ત્યારે કમ્પ્લીટલી જોયા વગર લખવાનો થાય છે. બરાબર, અમે તમને જોતા નથી કે તમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો ચાર્ટ છે એ જોઈને લખ્યો છે કે મોઢે લખ્યો છે, પણ હું તમને એટલું કહું કે વો દેખ રહા હૈ, જાન રહા હૈ, સુન રહા હૈ, વો ન્યાય કરેગા. ઉપરવાળો તો જોવે જ છે. એટલે યાદ રાખજો કે તમારે એમને કોઈ પણ જાતનું ચોરી કર્યા વગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો ચાર્ટ તમને ઓર્ગેનાઇઝેશન ચાર્ટ દોરતા આવડવો જોઈએ. તો કેવી રીતે દોરવાનું? તો એમાં પહેલા સૌથી ઉપર તબીબી અધિકારી શ્રી એટલે કે જે મેડિકલ ઓફિસર હોય એ આવે. બરાબર, તબીબી અધિકારી કર્યું, પછી એની નીચે શું કર્યું? એરો કર્યો કે ભાઈ તબીબી અધિકારીની નીચે એરો કરો કે તબીબી અધિકારી સૌથી ઉપર આવે. એની નીચે કોણ કોણ આવશે? બીઈ, ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ આવે, લેબ ટેકનિશિયન આવે, ફાર્માસિસ્ટ આવે, ક્લાર્ક આવે, FHS આવે એટલે કે ફિમેલ હેલ્થ સુપરવાઇઝર આવે, MPS એટલે કે મલ્ટીપર્પઝ સુપરવાઇઝર આવે. ત્યાર પછી સેનિટરી ઇન્સ્પેક્ટર આવે. આ બધા જ બરાબર. આ આવે બીજી લાઈનમાં. પહેલી લાઈનમાં આવશે સૌથી ઉપર ટોપમાં કોણ હોય? તો મેડિકલ ઓફિસર હોય, સાહેબ હોય, ડોક્ટર હોય. ત્યાર પછી એની નીચે કોણ કામ કરે? તો એની નીચે આટલા કામ કરે. બરાબર, તો બી, ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ, લેબ ટેક, ફાર્માસિસ્ટ, ક્લાર્ક, FHS, MPS અને સેનેટરી ઇન્સ્પેક્ટર. પછી FHS એટલે ફિમેલ હેલ્થ સુપરવાઇઝર કીધું મેડમે, અને MPS એટલે મલ્ટીપર્પઝ સુપરવાઇઝર કીધું. તો એની નીચે કોણ આવે? તો એની નીચે ડાયરેક્ટ આપણે જે કંઈ ANM કહી કે FHW કહી એની નીચે આવે. બરાબર, તો એની નીચે આપણે એને મૂકશું. તો એમાં 2 વસ્તુ આવે. કોણ કોણ આવે? તો FHSની નીચે આપણે મૂકવાના છે FHW ને, અને MPSની નીચે મૂકવાના છે MPW. થઈ ગયું? તો પહેલી લાઈન, બીજી લાઈન અને ત્રીજી લાઈન. પછી કોણ આવ્યું? ડ્રાઈવર. બરાબર, તો ડ્રાઈવરને આપણે ક્યાં મૂકશું? તો ડ્રાઈવર છે એ હંમેશા આપણાથી થોડો નીચે હોય. બરાબર, આપણાથી એને કેટેગરી એમ નહીં કહી, પણ પગાર ધોરણમાં પણ આપણાથી નીચે હોય, બધામાં આપણાથી નીચે હોય. તો આપણાથી નીચે ડ્રાઈવર. જો ડ્રાઈવર તમે આમાં ઉપર છોડી દો તો ન હાલે ડાયરેક્ટ. બરાબર, FHW ઉપર ડ્રાઈવર ન હોય, કારણ કે FHW એમ કહે કે ડ્રાઈવર ભાઈ અહીંયા ગાડી લઈ લ્યો, તો ડ્રાઈવર અહીંયા ગાડી લઈ લે. એમ ન કહે કે બેન હાલો અહીંયા જવું છે. બરાબર, તો આપણે એને ઓર્ડર કરવાનો હોય એટલે એ આપણી નીચે આવે. બરાબર, તો આ રીતે નીચે ડ્રાઈવર આવે. અને લાસ્ટમાં કોણ આવશે? વર્ગ 4. બરાબર, વર્ગ 4ના કર્મચારી. તો વર્ગ 4ના કર્મચારી સૌથી નીચે, ડ્રાઈવર નીચે, પણ વર્ગ 4ના કર્મચારી આવે. અને ડાયરેક્ટ નીચે એરો કરીને નહીં, પણ ટૂંકમાં એની કેટેગરી ડ્રાઈવરથી પણ નીચે હોય. તો આ રીતે ઓર્ગેનાઇઝેશન ચાર્ટ તૈયાર કરવાનો છે. ખૂબ જ સરસ મજાનો ઓર્ગેનાઇઝેશન ચાર્ટ તમને અહીંયા સમજાવ્યો છે. અને આ ઓર્ગેનાઇઝેશન ચાર્ટ તમે 3, 4, 5 વખત લખો, મોઢે લખો. આપણે જ્યારે પરીક્ષામાં પેપરમાં લખતા હોય ઓર્ગેનાઇઝેશન ચાર્ટ, તમને એમ થાય કે ઊભા પેપરમાં નથી સમાતું, તમે આડું કરીને લખો, પણ આ રીતે એરા દોરીને લખો. જો એક વખત આપણને ઓર્ગેનાઇઝેશન ચાર્ટ આવડી જાય ને, તો ઓર્ગેનાઇઝેશન ચાર્ટ આવડે તો આપણને સ્ટાફિંગ પેટર્ન પણ PSCની આવડી જાય. અને બધાને તમે લાઈનમાં લખી નાખો તો સ્ટાફિંગ પેટર્ન થઈ ગઈ.
તો આ એક વખત ઓર્ગેનાઇઝેશન ચાર્ટ આવડે તો આપણને હેલ્થની ટીમ આવડી જાય. આને બધાને તમે એમ કહો કે હેલ્થની ટીમ નીચે મુજબ છે, તો તબીબી અધિકારી શરૂ કરીને વર્ગ 4 સુધીના કર્મચારી લખી નાખો તો હેલ્થની ટીમ આવડી જાય. પછી આને તમે એમ લખો કે ANM પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કોઈ પણ આરોગ્યના કાર્યક્રમમાં કોની સાથે સંકલન કરવું જોઈએ, તો અહીંથી તબીબી અધિકારીથી વર્ગ 4 સુધીના બધા લખી નાખો તો આ બધાની સાથે સંકલન કરવું જોઈએ. એટલે જેને ઓર્ગેનાઇઝેશન ચાર્ટ આવડે, એને સ્ટાફિંગ પેટર્ન પણ આવડે, એને ટીમ પણ આવડે, કોની સાથે સંકલન કરવું જોઈએ એ પણ આવડી જાય. તો આ ખૂબ જ સુંદર મજાનો પ્રશ્ન છે અને યાદ રાખવાનો છે, દર વખતે પરીક્ષામાં પૂછાય છે. તો દરેક સ્ટુડન્ટને ઓર્ગેનાઇઝેશન ચાર્ટ ફરજિયાત આવડવો જોઈએ. આવડી જશે તો લખજો, અને મેં કીધું એમ જોયા વગર પાછો દોરજો, દોરી અને પછી છેલ્લો જ્યારે ઓર્ગેનાઇઝેશન ચાર્ટ તમને એમ થાય કે મને યાદ રહી ગયો છે, એ ઓર્ગેનાઇઝેશન ચાર્ટ તમારે ફોટો પાડીને મોકલવાનો છે. આજનું આપણું લેસન છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો ઓર્ગેનાઇઝેશન ચાર્ટ તૈયાર કરો. રેડી? ઓકે. નેક્સ્ટમાં આવશે સમરાઇઝેશન. આટલું ચેપ્ટર આપણે ભણ્યા અત્યાર સુધી, તો આપણે એમાં શું જોયું? તો પેલું છે એ ખાલી જગ્યા પૂરો. તો એમાં પેલી ખાલી જગ્યા જોઈએ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રકારની સારવાર આપવામાં આવે છે. દરેક વિદ્યાર્થી મિત્રો મનમાં મારી હારે બોલજો, એમાં શરમાતાની. જેની જીભ તાળવે અડે એને વધારે યાદ રહીએ, બાકી યાદ રહીએ નહીં. પોપટની જેમ પટપટ કરો તો યાદ રહીએ નહીં. બોલવાનું, જેથી કરી અને મોટેથી બોલવાનું, ગાંડાની જેમ બોલવાનું, તો જ યાદ રહીએ. મેડમે એમ કીધું કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર ખાલી જગ્યા પ્રકારની સારવાર આપવામાં આવે, તો આપણને ખબર પડી જોઈએ પ્રિવેન્ટિવ, પ્રમોટિવ અને ક્યુરેટિવ. બીજું છે, હાલમાં સામાન્ય વિસ્તારમાં ખાલી જગ્યાની વસ્તીએ એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય છે. બરાબર, સામાન્ય વિસ્તાર કીધો છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કીધું છે, તો અહીં આવશે 30,000. ઓકે, બહુ સરસ. ત્રીજું છે, હાલમાં સામાન્ય વિસ્તારમાં ખાલી જગ્યાની વસ્તીએ એક સબ સેન્ટર હોય છે. બરાબર. ઓકે, ચાલો કોમેન્ટ લખો. કોમેન્ટમાં લખો કેટલું આવશે, કેટલી વસ્તી આવશે સામાન્ય વિસ્તારમાં એક સબ સેન્ટર. ચાલો કોમેન્ટમાં લખો, બધાની કોમેન્ટ જોઈશું કેટલા લખે છે. બહુ સરસ. ચાલો ફટાફટ જવાબ આપો. વેરી ગુડ, બહુ સરસ. ઓકે, ટાઈમ અપ. બરાબર, કેટલી આવશે વસ્તી? 5,000. બહુ સરસ. હવે ચોથું જોઈએ, ખાલી જગ્યા કમિટી દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ભલામણ કરવામાં આવી હતી. ચાલો, કોને ભલામણ કરી હતી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની? બહુ સરસ, લખો. ઓકે, ફટાફટ લખો કોમેન્ટ લખતા બધાને આવડવી જોઈએ. મોબાઈલમાં બીજું તો આપણે વોટ્સએપ વાપરતા બધાને આવડે છે, ઇન્સ્ટાગ્રામ આવડે છે, ટ્વિટર આવડે છે, મેસેન્જર આવડે, બધું આવડે, તો કોમેન્ટ લખતા તો આવડવી જ જોઈએ. કઈ કમિટી આવશે? બહુ સરસ. વેરી ગુડ, સરસ. ચાલો ટાઈમ અપ. ભોર કમિટી. કેવી આવે? ભોર કમિટી. બહુ સરસ. પાંચમું છે, આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની વસ્તીનું ધોરણ ખાલી જગ્યા હોય છે. બરાબર, આદિવાસી વિસ્તાર છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. ચાલો લખો કેટલી વસ્તીનું ધોરણ આવશે. બહુ સરસ. આદિવાસી વિસ્તાર છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, વસ્તીનું ધોરણ આવશે 20,000. બહુ સરસ. તો આવી રીતે પ્રશ્ન પણ આવા જ છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કાર્યો જણાવો. ઓલરેડી તમને આવડે જ છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિભાગના જુદા નામ આવડે છે. બરાબર, સ્ટાફિંગ પેટર્ન પણ તમને આવડી ગઈ, અને ઓર્ગેનાઇઝેશન ચાર્ટ તો અત્યારે આપણે કર્યો જ. ખૂબ સરસ મજાનો ઓર્ગેનાઇઝેશન ચાર્ટ તમારે પાછો દોરવાનો થાય. બરાબર, તો ખૂબ સરસ. અને ત્યાર પછી ઘણી વખત આપણને MCQના રૂપમાં પ્રશ્ન પૂછાય છે, તો MCQ આપણને આવડવા જોઈએ. ચાલો જોઈએ. તો પેલો MCQ જોઈએ, હાલમાં સામાન્ય વિસ્તાર માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું વસ્તીનું ધોરણ છે. વેરી ગુડ. હાલમાં સામાન્ય વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું વસ્તીનું ધોરણ A 30,000, B 10,000, C 20,000 અને D 15,000. જો અત્યારે તો ઠીક છે, પણ જ્યારે તમે FAWની જે ANMની પરીક્ષા આપશો ત્યારે પણ આ પૂછાશે. બરાબર, આવી જ રીતે પૂછાય. ચાલો કયું આવશે? ઓપ્શન લખો. બહુ સરસ. કયું આવશે? ઓપ્શન A. વેરી ગુડ, બહુ સરસ. ચાલો હવે બીજો વિકલ્પ જોઈએ, હાલમાં સામાન્ય વિસ્તાર માટે સબ સેન્ટરનું વસ્તીનું ધોરણ છે. તો A 5,000, B 1,000, C 2,000 અને D 6,000.
કયો આવશે જવાબ? ચાલો લખવા માંડો ફટાફટ. કયો આવશે? હાલમાં અને પછી પાછું સામાન્ય વિસ્તારમાં સબ સેન્ટર છે. વેરી ગુડ, બહુ સરસ. ઓકે, તો જવાબ આવશે એ. કયો આવશે? એ. બહુ સરસ. ચાલો, ત્રીજો વિકલ્પ છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સ્થાપવાની ભલામણ કરવામાં આવી હતી. તો કઈ પહેલી કમિટી છે? એ કરતાર કમિટી, બી શ્રીવાસ્તવ કમિટી, સી ભોર કમિટી અને ડી જૈન કમિટી. બહુ સરસ. ચાલો મંડો જવાબ આપવા બધાય. કઈ કમિટી આવશે? વેરી ગુડ, સરસ. ઓહો, કરતારસિંહ કમિટીનું આવે. કોને લખી કરતારસિંહ કમિટી? કઈ કમિટી આવશે? જવાબ આવશે સી. કેવો આવશે? સી, ભોર કમિટી. નેક્સ્ટ. આદિવાસી વિસ્તાર માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું વસ્તીનું ધોરણ છે. એ 30,000, બી 10,000, સી 20,000 અને ડી 15,000. ઓકે, આદિવાસી વિસ્તાર છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. ચાલો, કયો જવાબ આવશે? ફટાફટ. ઓકે, આવશે જવાબ સી. બરાબર, 20,000ની વસ્તી. અને છેલ્લું MCQ. આદિવાસી વિસ્તાર માટે સબ સેન્ટરનું વસ્તીનું ધોરણ છે તો 5,000. એ બી માં છે 3,000, સી એટલે 2,000 અને ડી માં છે 6,000. ચાલો, કયો જવાબ આવશે? આદિવાસી વિસ્તાર છે અને સબ સેન્ટર છે. બહુ સરસ. હલો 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 ફટાફટ. કયો જવાબ આવશે? જવાબ આવશે બી. 3,000ની વસ્તી. બરાબર, 3,000ની વસ્તી. બહુ સરસ. તો આ રીતે આપણે અહીંયા પેલું આપણું જે છે એનું સમરાઇઝેશન આપણે કર્યું. ત્યાર પછી આપણે હવે નેક્સ્ટ સેશનમાં આપણે સબ સેન્ટર પર કોણ કોણ આરોગ્યની સેવાઓ બજાવશે એટલે સબ સેન્ટરની ટીમનું આપણે વર્ણન કરશું અને એ નેક્સ્ટ સેશનમાં કરશું. ખૂબ સરસ. બરાબર, તો વિડીયોની સાથે હંમેશા બની રહો. જો વિડીયો આપણે લાઈવ ન જોયો હોય તો વિડીયો ફરી ફરીને પણ તમે જોઈ શકો છો અને સાથે સાથે જે તમને એસાઇનમેન્ટ આપેલ છે એમના જવાબ પણ તમે સત્વરે વોટ્સએપ કરી દેજો. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.